नमस्कार मित्र, संस्कृत धोरण 10 पाठ 4 जनार्दनस्य पश्चिम संदेशः। संस्कृत साहित्य में महाकवि तरीके भासनी नाट्य रचनाओं घनी जानीती छे। तेमणे 13 नाटकों रूपकों लख्या छे, जेनु नाम भास चक्रम ए नाम थी ओळखाय छे। टी गणपति शास्त्रीए 1912 मां 13 नाटकोनी शोध करी अने आ 13 नाटकों भासना छे तेवुं तेमणे कह्युं। तेमांथी आ एक दूत घटोघच नामनुं एकांकी रूपकमांथी आ नाट्यांश लेवामां आवेलो छे। अहीं मूळ कथानक महाभारत पर आधारित छे, के आपणे जाणीए छीए के कुरुक्षेत्रमां महाभारतनुं युद्ध थयुं हतुं अने अन्यायथी अभिमन्युनो वध कर्यो हतो। आ वध थता अर्जुन घणो दुखी हतो अने अभिमन्युना वधनो बदलो लेवा माटे ते खूब ज क्रोधित हतो। छता पण कृष्ण तरफथी वधु एक प्रयत्न करवामां आवे छे अने ते धृतराष्ट्र पासे भीमना पुत्र એટલે કે ઘટોરઘટને ધૃતરાષ્ટ્ર પાસે મોકલે છે અને કહે છે કે હજુ પણ તમે વિચાર કરી લો કે અર્જુન ગાંડા જેવો બની ગયો છે, તેને આગળ પાછળ કંઈ સૂટતું જ નથી, તે તમારા 100 પુત્રોને મારી નાખશે। તે એવું કહેવા માગે છે કે એક પુત્રના દુઃખથી અર્જુન જે દુઃખી થયો છે તેની કલ્પના કરી શકાય તેવી નથી। જો તમે તમારા 100 પુત્રો ખોઈ બેસશો તો તમારી સી હાલત થશે, તેનું વાસ્તવિક સભાન કરાવતા ઘટોઘટને દૂત તરીકેનું કાર્ય સોંપવામાં આવેલું છે। એટલે કે જનાર્દનસ્ય એટલે કે શ્રી કૃષ્ણનો પશ્ચિમ સંદેશ યાની અંતિમ સંદેશ તેવું અહીં પાઠનું નામ આપવામાં આવેલું છે। હવે આપણે દૂત તરીકે જઈ ઘટોઘચ કેવી રીતે પોતાની વાત રજૂ કરે છે તે હવે આપણે પાઠમાં જોઈશું કે ઘટોઘચ પ્રવિશ્યમ अये अयम अत्र भवनम धृतराष्ट्र अनार्य सतस्य उत्पादीयता उपसृज्य पितामह अभिवादये घटो कटोर्क इत्य अर्धोक्ते न न अयम अक्रमः युधिष्ठिर आदयश्च मे गुरुवो भवन्त अभिवादयन्ति पश्चात घटोर्गच अहम अभिवादये। घटोर्गच प्रवेश यानी प्रवेश करीने अये अयम अरे आ अत्र भवान धृतराष्ट्र आ पूज्य धृतराष्ट्र छे के अरे आ पूज्य धृतराष्ट्र छे। अनार्य सतस्य उत्पादयिता अनार्य सतस्य यानी स्व उत्पादयिता यानी उत्पन्न करवा वाड़ो आर्य जेनो विरोधी शब्द थशे अनार्य के સો અનાર્ય પુત્રનો પિતા। ઉત્પાદ્યતાનો અર્થ પિતા, ઉત્પન્ન કરનાર પુત્રોનો પિતા એવો અર્થ લેવાનો છે। ઉપસૃજ્ય પાસે જઈ પિતામાં કે હે પિતામાં અભિવાદય ઘટોટક કે અભિવાદન કરું છું હું ઘટોટક ઇત્યો અર્ધોક્ત આમ અર્ધું કહેતા
न न नहीं नहीं अयम अक्रम अयम आ अक्रम योग्य क्रम नथी ना ना आ तो योग्य क्रम नथी युधिष्ठिर आदयश्च युधिष्ठिर वगैरह मे यानी मारा गुरुओ यानी गुरुजनों भवंत अभिवादयंती कि हे श्रीमान आपने प्रणाम करे छे यानी युधिष्ठिर वगैरह मारा गुरुजनों आपने प्रणाम करे छे पश्चात पछी घटोत्कच अहम अभिवादयते पश्चात पछी घटोत्कच अहम हूँ घटोत्कच अभिवादन ये यानी अभिवादन करूँ छू पछी हूँ घटोत्कच अभिवादन करूँ छू। भाषांतर जोई लेशु के घटोत्कच प्रवेश करीने आ पूज्य धृतराष्ट्र छे सो अनार्य पुत्रनो पिता पासे जई पितामह अभिवादन करूँ छू हूँ घटोत्कच एम अर्धू कहता ना ना आ तो योग्य क्रम नथी युधिष्ठिर वगैरह मारा गुरुजनों आपने प्रणाम करे छे पछी हूँ घटोत्कच प्रणाम करूँ छू। धृतराष्ट्र यही यही पुत्र धृतराष्ट्र कहे छे यही आव पुत्र यानी पुत्र आव आव पुत्र घटोत्कच अहो कल्याण खलु अत्र भवान अहो अरे कल्याण कल्याणकारी अत्र भवान आप श्री छो कि अरे आप श्री कल्याणकारी छो। कल्याणम प्रसूति पितामह आह भगवान चक्र आयुधम के कल्याण प्रसूति कल्याणना प्रसूति यानी उद्गम स्थान पितामह आह यानी पितामह ने कहू भगवान यानी भगवान चक्रपाणी यानी कृष्ण के भगवान चक्रपाणीए यानी भगवान कृष्णए कल्याणरूप वस्तुओना उद्भव स्थान आप पितामह ने कहू छे यानी भगवान श्रीकृष्ण कल्याणकारी वस्तुओनो उद्भव करनार आप पितामह ने कहू छे। धृतराष्ट्र आसनात उत्थाय धृतराष्ट्र आसन परथी आसनात आसन परथी उत्थाय यानी उठीने आसन परथी उभा थईने किम आज्ञापयति भगवान चक्रायुध किम यानी सो आज्ञापयति के आज्ञा करी छे अथवा संदेश आप्यो छे चक्र आयुध यानी चक्र आयुध एटले के श्री कृष्णए धृतराष्ट्र आसन परथी उठीने भगवान चक्रधारी श्रीकृष्णए मारा माटे सो संदेश आप्यो छे। घटोत्कच न न न आसनस्थेन एवं भवता श्रोतव्यो जनादनस्य संदेश ना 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 आसनस्थेन आसन परज एवं भवतो बेसीने श्रोतव्य सांभळो जनादनस्य भगवान श्रीकृष्णनो संदेश यानी संदेश कि ना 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 आसन पर बैठेला ज आपे भगवान श्रीकृष्णनो संदेश सांभळवो जोईए यानी घटोत्कच अहीं एक वातनुं ध्यान दोरे छे के धृतराष्ट्र ते राजा छे आथी राजाए बीजा व्यक्तिनो जे संदेश होय ते आसन पर ज बेसीने सांभळवो जोईए ऊभा थवुं जोईए नहीं परंतु धृतराष्ट्र जाणे छे के भगवान कृष्ण सृष्टिना हर्ता करता छे आथी तेओ तेमनुं सम्मान करवा ऊभा थाय छे बन्ने एकबीजाने मान्य दृष्टिथी जुए छे ते वात अहीं बतावेली छे। हवे घटोत्कच पितामह श्रूयताम के घटोत्कच कहे छे एक लाइन रही गई के धृतराष्ट्र यदि आज्ञापयति भगवान चक्र आयुधम यदि यानी जे आज्ञापयति आज्ञा होय भगवान चक्र आयुध के भगवान श्रीकृष्णनी उपविश्यति यानी बेसे छे के जेवी भगवान श्रीकृष्णनी आज्ञा तेम करी बेसे छे। घटोत्कच घटोत्कच कहे पितामह पितामह श्रूयताम सांभळो हावस्य के हाय पुत्र अभिमान्यु हावस्य
अरे अभिमन्यु हा पुत्र कुरुकुल प्रदीप हा वत्स्य यानी कुरुकुंडा तेजस्वी दीपक हा वत्स्य हा बेटा यदुकुल प्रवाल यानी यदुकुंडा प्रवाल यानी अंकुर के यदुकुंडा अंकुर तव जननी मातुल मम अपि परितज्यम पितामहम द्रष्टुम आशयम स्वर्गम अभि तो असी या तव जननी तारी माता ने मातुल यानी मामा ने मम अपि मने पण परितज्य छोड़ीने पितामह पोताना पिता दादा ने एटले के पांडु राजा ने द्रष्टुम जोवा माटे आशयम आशय थी स्वर्गम अभिगतो असी तू स्वर्गम चाली गयो के तारी माता ने मामा ने अने मने पण छोड़ीने पितामह एटले के पांडु राजे ने मळवानी आशाए तू स्वर्गे चाली गयो अथवा स्वर्गे सीधायो पितामह के हे पितामह एक पुत्र विनाशात एक पुत्रना विनाश थी अर्जुनस्य अर्जुननी त्राद तावत ईदृशीम आ एवी स्थिति खलु यानी खरेखर अवस्थाम अवस्था छे का पुनर्भवतो भविष्यति तो तमारी भविष्यमा शु थसे यानी अर्जुन पितामह ने कहे छे घटोघच के हे पितामह एक पुत्रना विनाश थी अर्जुननी तो आवी खरेखर अवस्था छे तो आपनी वड़ी केवी थसे ततः क्षिप्रम इदामी आत्मबलाधानम कुरुष्व ततः पछी क्षिप्रम यानी पाछी इदानी यानी आ आत्मबलधानम आत्मबलधानम मतलब संपूर्ण सेना यानी तो शीघ्र पोताना पक्षनी क्षिप्रम यानी पक्षनी संपूर्ण सेना ने पाछी वाड़ी लो यथा ते पुत्र शोकम सम उत्तष्टो अग्निम देहत प्राणामयम हविरीति यानी यथा जेथी ते यानी तमारी जेथी तमारी पुत्र शोक यानी पुत्र शोक्ति उत्तिष्ठम यानी उठेलो अग्निम यानी अग्नि हविष्य यानी हविष्यनी माफक प्राणमयम तमारा प्राण ने हविरीतिम यानी बाड़ी नाखसे जेथी पुत्र शोक्ति उठेलो अग्नि हविष्यनी माफक तमारा प्राण बाड़ी न नाखे यानी बाड़ी नाखसे बाड़ी न नाखे मतलब बाड़ी नाखे। हवे आज आनु अनुवादन फरीथी जोई दे के मात्र अनुवादन बोलू छू सांभजो के पितामह सांभो हाय पुत्र अभिमन्यु हाय पुत्र कुरुकुंडा तेजस्वी दीपक अरे रे बेटा यदुकुंडा अंकुर तारी माता ने मामा ने अने मने त्यजी ने तारा दादा एटले के पांडु राजा ने मळवाथी तू स्वर्गे चाली गयो हे पितामह एक पुत्रना विनाश थी अर्जुननी जो आवी हालत होय तो आपनी केवी थसे तरत ज पोताना पक्षनी संपूर्ण सेना ने पाछी बोलावी लो जेथी पुत्र शोकथी उठेलो अग्नि हविष्यनी माफक तमारा प्राण बाड़ी न नाखे। शकुनी शकुनी कहे छे यदि जो शाद वाक्य मात्रेनम एक वाक्य बोलवाथी जो वाक्य बोलवा मात्र थी निर्जितेयम यानी जीते जीताती होय वसुंधराम यानी पृथ्वी जो एक वाक्य बोलवा मात्र थी पृथ्वी जीताई जाए तो वाक्य वाक्य यानी एक एक वाक्य में यदि भवित सर्व क्षत्रिय वध यानी दरेक क्षत्रियोनो वध कृत यानी थई जाए जो एक एक वाक्य में सर्व क्षत्रियोनो वध थई जाए तो यानी शकुनी अहीं वाणीनो विलास करता कहे छे के जो मात्र वाक्य बोलवाथी ज आ पृथ्वी जीताई जाए अने जो एक एक वाक्य में ज बधा क्षत्रियोनो वध थई जाए तो घटोघच कहे छे के शकुनी रेशम व्याहरति के अरे ओ शकुनी व्याहरति शांत थाव के अरे ए शकुनी
व्याहरती तो शू बोले छे? भो शकुनी, अरेओ शकुनी, अक्षानम विमुच्य, भवबाण योग्यम। अक्षानम यानी पासाओने, मुच्यम यानी छोड़, बाण योग्यम बाण ने धारण कर, अरे शकुनी पासाओने छोड़ी अने बाण ने धारण कर। बे मास माटे आवो जे सवाल पूछाई सके छे के आनु भावार्थ करो, तो अहीं आपणे लखवानुं छे के आ वाक्य जनादनम पश्चिम संदेश पाठमांथी लेवामां आवेलो छे, जेना लेखक महाकवि भास छे अने भास चक्र एवं नाम आपवामां आव्युं छे। दूत कटोकच पाठमांथी लेवायेलो छे। ज्यारे हवे बीजा पेरेग्राफमां लखवानुं छे કે જ્યારે કૃષ્ણનો સંદેશ લઈને ધૃતરાષ્ટ્ર પાસે ઘટોઘટ જાય છે ત્યારે પિતામહ સાથે વાત કરતા હોય ત્યારે શકુની વચ્ચે બોલતો હોય છે કે જો વાણી માત્રથી, બોલવા માત્રથી ક્ષત્રિયોને વધ થતો હોય તો કોઈ ક્ષત્રિય બાકી ન રહે, ત્યારે ઘટોઘટ કહે છે કે હે શકુની તું પાસાને છોડ અને બાણ ધારણ કર। હવે દુર્યોધન કહે છે કે ભો ભો, અરે અરે, પ્રકૃતિમ ગતમ, તું તારા સ્વભાવ પર ગયો। પ્રકૃતિમ ગતમ સ્વભાવ એટલે કે ઘટોઘચ રાક્ષસીનો પુત્ર છે, આથી તે ગુસ્સે જલ્દી થઈ જાય છે, ક્રોધ તેને ઝડપથી આવી જાય છે, તેથી અહીં દુર્યોધન કહે છે કે તું પોતાના સ્વભાવ પર ગયો। વયમ ખલુ રૌદ્રા રાક્ષસો ઉગ્ર સ્વભાવ, અને પોતાની જાત છતી કરતા તે કહે છે કે વયમ ખલુ, અમે ખરેખર, રૌદ્ર યાની ભયાનક, રાક્ષસો ઉગ્ર સ્વભાવ, રાક્ષસો કરતા ઉગ્ર સ્વભાવવાળા છીએ, કે અમે ખરેખર રૌદ્ર રૂપ ધારણ કરનારા રાક્ષસોના જેવા ઉગ્ર સ્વભાવવાળા છીએ। આવો સવાલ પણ પૂછાઈ શકે છે, તો ધ્યાન આપવું। ઘટોઘચ શાંતમ પાપમ, શાંતમ પાપ કે શાંત થાવ, શાંત થાવ। રાક્ષસો અપી ભવંતમ એવમ ક્રૂરતરા કે રાક્ષસોથી પણ, રાક્ષસે અપી યાની રાક્ષસોથી પણ, ભવંતમ એવમ ક્રૂરતરા, તમે વધારે ઘાતકી છો, યાની રાક્ષસો કરતા પણ તમે વધારે ક્રૂર છો। કુતઃ, કેમ કે, ન તુ જાતુ ગૃહે સુપ્તાનમ ભ્રાતૃનમ દહંતિમ નિશાચરા, ન યાની નહીં, તું યાની ખરેખર, જતુ ગૃહે યાની લાક્ષાગૃહમાં, સુપ્તાનમ યાની સુતેલા, ભ્રાતૃનમ યાની ભાઈઓને, દહંતી યાની બાળી નાખે, નિશાચર યાની રાક્ષસો કે નિશાચરો યાની રાક્ષસો પણ લાક્ષાગૃહમાં સુતેલા ભાઈઓને નથી બાળી નાખતા। શિરસી ન તથા ભાતૃમ પત્ની સ્પૃશ્યંતિ નિશાચર, યાની શિરસી યાની માથાથી અથવા મસ્તકથી, ન યાની નહીં, તથા તથા ભાતૃમ યાની ભાઈની, પત્નીમ યાની પત્નીને, સ્પર્શ્યંતિ મતલબ સ્પર્શ કરતા, નિશાચર યાની રાક્ષસો કે રાક્ષસો પોતાના ભાઈની પત્નીને મસ્તકથી એટલે કે વાળને સ્પર્શ કરતા નથી। ભાષાંતર ફરી, કે નિશાચરો પણ લાક્ષાગૃહમાં સૂતેલા ભાઈઓને નથી બાળી નાખતા, તેઓ પોતાના ભાઈની પત્નીના વાળ પણ ને હાથ નથી લગાડી શકતા। દુર્યોધન હવે કહે છે કે દૂતમ ખલુ ભવાનમ પ્રાપ્તો નત યુદ્ધાર્થ આગતમ, દૂતમ ખલુ તું દૂત માટે આવેલો છે, ન ત્વમ યુદ્ધમ અર્થમ આગત, યુદ્ધ માટે તું આવ્યો નથી, કે તું દૂત તરીકે આવેલો છે, યુદ્ધ માટે આવેલો નથી। ગૃહિત્વા ગચ્છમ જલ્દી ચાલ્યો જા, સંદેશમ યાની સંદેશો લઈને, ન વયમ દૂધ ઘાતકમ અમે દૂતના માનનારા નથી, સંદેશ લઈને ચાલ્યો જા અમે દૂતના હત્યારા નથી યાની દૂતને મારવાવાળા નથી। ઘટોઘચ કે સરોષમ ગુસ્સાની સાથે ક્રોધમાં, કિમ દૂતમ ઇતિમાં પ્રહર્ષતી, શું દૂત એવું મને કહી પ્રહર્ષતી મતલબ અપમાન કરો છો, મા તાવતંબો, મા જો એમ તાવતંબો હોય તો
એમ હોય તો રહે ન દૂતો અહમ હું દૂત નથી, ન દૂતો અહમ હું દૂત નથી. પ્રહર્ધમ સમાહતામ, પ્રહર્ધમ યાની પ્રહાર કરો, સમાહતામ બધા તમે બધા મારા ઉપર પ્રહાર કરો. ઘટોઘચ રોષપૂર્વક શું દૂત કહીને મને અપમાન કરો છો? જો એમ હોય તો રહેવા દો, હું દૂત નથી. બધા ભેગા મળી મારા ઉપર પ્રહાર કરો. સર્વ ઉત્તિષ્ઠંતિ, બધા ઊભા થઈ જાય છે. ધૃતરાષ્ટ્રમ યાની ધૃતરાષ્ટ્ર કહે છે પૌત્રમ બેટા, ઘટોઘચમ યાની ઘટોઘચ પૌત્ર ઘટોઘચ, મહર્ષતુ ભવાનમ, મહર્ષતુ યાની માફ કરો, ભવાનમ યાની તમે, તમે મને માફ કરો. મદ મદ વચનાત અવગંતામ ભવમ, મદ મારા વચનાત યાની વચનોનું, અવગતનમ યાની સમજદાર ભવ યાની બનો, કે મારા વચનોના સમજદાર બનો અથવા મારા વચનોનું પાલન કરો. ઘટોઘચ યાની ઘટોઘચ કે ભવતુ ભવતુ ભલે ભલે. પિતામહસ્ય વચનાત યાની પિતામહના કહેવાથી દૂતો અહમ અસ્મિ હું દૂત છું. ભો ભો રાજના અરે ઓ રાજાઓ, શ્રૂયતામ સાંભળો. જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ યાની ભગવાન શ્રીકૃષ્ણનો અંતિમ સંદેશ, કે ભલે ભલે પિતામહના કહેવાથી હું દૂત છું. હે રાજાઓ, ભગવાન શ્રીકૃષ્ણનો અંતિમ સંદેશો તમે સાંભળો. ધર્મમ સમાચરમ યાની ધર્મનું આચરણ કરો. કુરુ સ્વજન વ્યપેક્ષામ યાની સ્વજનમ યાની બાંધવોની, વ્યપેક્ષામ મતલબ ચિંતા કરો, પોતાના બાંધવોની ચિંતા કરો. યત આકાંક્ષાંભી, જે જે તમારી ઈચ્છા હોય મનસી યાની મનથી. સર્વમ મિહાનુતિષ્ઠત યાની તે બધું અહીં કરી લો. સર્વમ મહાનુતિષ્ઠ તે બધું કરી લો, કે જે તમારી મનની ઈચ્છા હોય તે બધું કરી લો. જાત્ય ઉપદેશમ ઇવમ પાંડવ રૂપધારી યાની જાત્યમ ઉપદેશ યાની હિતકારી ઉપદેશની માફક, પાંડવ રૂપધારી યાની પાંડવના રૂપમાં રહેલા, સૂર્યાસુંભી યાની સૂર્યની જેમ, સમ ઉપસ્થતે યાની કિરણોની માફક, કૃતાંતમ યાની યમરાજા તમારી પાસે આવશે, યાની હિતકારી ઉપદેશની માફક પાંડવોના રૂપમાં યમરાજા સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે. ફરીથી કે ધર્મનું આચરણ કરો, પોતાના બાંધવોની ચિંતા કરો, જે કંઈ તમારી મનની ઈચ્છા હોય તે બધું કરી લો, કેમ કે હિતકારી ઉપદેશની માફક પાંડવોના રૂપમાં યમરાજા સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે. હવે જે ટિપ્પણી છે તેનો સ્ક્રીનશોટ લઈ લેજો. સામાસિક શબ્દો આપેલા છે, ઉદંત આપેલા છે અને વિશેષ ટિપ્પણી પણ છે. તેના પછી સંધિ છે. હવે હું તમને જે સંસ્કૃતમાં સવાલ છે તેના જવાબ કહીશ અને ત્યાર પછી ગુજરાતીમાંના જ સવાલ કહીશ, કે ઘટોઘચ કસ્ય સંદેશમ નયતિ. તો તેનો જવાબ છે ઘટોઘચ જનાર્દનસ્ય અથવા તો શ્રીકૃષ્ણસ્ય સંદેશમ નયતિ. બીજો સવાલ છે અભિમાન્યું કમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગત. તો તેનો જવાબ છે અભિમાન્યું પિતામહમ અથવા તો પાંડુરાજમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગત. ત્રીજો સવાલ છે કુત્ર સુપ્તાનમ ભાતૃનમ નિશાચર ન દહંતિમ. તો તેનો જવાબ છે જતુ ગૃહે સુપ્તાનમ ભાતૃન નિશાચરમ ચરા ન દહંતિ. ચોથો સવાલ છે ઘટોઘચ કશ્ય વચનાત દૂતમ ભવતી. તો તેનો જવાબ છે ઘટોઘચ પિતામહસ્ય વચનાતમ દૂતમ ભવતી. હવે કુદન, ત્યારબાદ સંધિ, સમાસ
અને રેખાંકિત પદ છે આપણે જે ગુજરાતીમાં સવાલ છે તે હું તમને જણાવીશ કે પહેલો સવાલ છે કે ઘટોરગચ્છ શકુનિને સી સલાહ આપે છે તો તેનો જવાબ છે ઘટોરગચ્છ શકુનિને સલાહ આપે છે કે હે શકુનિ તું જુક્તાના પાસા છોડી દે અને બાણ વડે યુદ્ધ કરવા યોગ્ય થા. બીજો પ્રશ્ન છે કે ઘટોરગચ્છ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે તો તેનો જવાબ છે કે દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓને એટલે કે પાંડવોને જીવતા સળગાવી દેવાનો વ્યૂહ રચ્યો હતો. આવું ક્રૂર કૃત્ય તો રાક્ષસો પણ કરતા નથી. આથી ઘટોરગચ્છ દુર્યોધનને રાક્ષસોથી પણ વધારે ક્રૂર કહે છે. ત્રીજો સવાલ છે કે અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુનોએ કરેલો વિલાપ વિશે લખો તો તેનો જવાબ છે કે યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતાં તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે કે હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય વત્સ્ય, યદુકુળનો અંકુર, તારી માતા ને તારા પિતા તથા મામાને છોડી તું પાંડુ રાજાને મળવા સ્વર્ગે સિધાવ્યો. ત્યાર પછી બે માસ માટે સંક્ષિપ્ત ટિપ્પણી પૂછાય છે. તો પહેલો સવાલ છે ઘટોઘટનું પાત્ર લેખન. તો જે પ્રમાણે મેં તમને આગળ કહ્યું હતું કે આપણે લખી દેવાનું છે કે આ પ્રશ્ન જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ પાઠમાંથી લેવામાં આવેલો છે, દૂત ઘટોઘટ બુકમાંથી લેવામાં આવેલો છે અને ભાસ નામના કવિએ લખેલો છે. ઘટોઘટ દૂત બનીને ધૃતરાષ્ટ્ર પાસે જાય છે તેનું વર્ણન કર્યું છે. હવે બીજા પેરેગ્રાફમાં લખવાનું કે હિડંબા રાક્ષસીને ભીમથી થયેલો પુત્ર ઘટોઘટ ભગવાન શ્રીકૃષ્ણનો દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સ્વભામાં આવે છે. અહીં ઘટોઘટ દુર્યોધન અને શકુનિ સાથે સંવાદ થાય છે. કવિ ભાસે રાક્ષસીના પુત્ર ઘટોઘટના પાત્રનો ઉલ્લેખ કરી પ્રેક્ષકોના માનસ પટલ પર દુર્યોધનની રાક્ષસી વૃત્તિ પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો છે. ઘટોઘટ અહીં માનવીય વર્તન આચરે છે જ્યારે દુર્યોધન રાક્ષસી કૃત્ય આચરે છે. બીજો સવાલ શ્રીકૃષ્ણનો સંદેશ. જે પ્રમાણે કહ્યું તેમ પેલું એક પેરેગ્રાફ લખી લખવાનું છે આગળ કે ઘટોઘટ શ્રીકૃષ્ણનો સંદેશ લઈ હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રીકૃષ્ણનો સંદેશ આ રીતે આપે છે કે હે રાજાઓ સાંભળો, જનાર્દનનો અંતિમ સંદેશ છે. આચરણ કરવા યોગ્ય કર્મ તમે સારી રીતે કરી લો. સ્વજનોની રક્ષવાની ચિંતા કરો. મનમાં જે પણ ઈચ્છ્યું હોય તે અત્યારે જ પૃથ્વી પર માણી લો. અર્જુન રૂપ ધારણ કરેલા યમરાજા કાલે સવારે સૂર્યની કિરણોની માફક તમારી પાસે આવશે અને તમને મૃત કરી નાખશે. થેન્ક યુ. જે કંઈ તમને મૂંઝવણ હોય તો મને કમેન્ટમાં લખજો કે મેસેજ કરજો જેથી હું તમને ફરીથી તેનો યોગ્ય જવાબ આપી શકું. ભૂલ હોય તો માફ કરજો.